नमस्कार विद्यार्थी मित्रों, हूँ राठौर गोविंद आप सर्वेનું ટીચિંગ ઇક્વેશન એકેડમીમાં હાર્દિક સ્વાગત કરું છું। મિત્રો, હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેવાની છે। ડિસ્ક્રિપ્શનમાં આપેલી મારી સોશિયલ મીડિયા લિંકોને ટચ કરીને તમે મારી સાથે સરળતાથી જોડાઈ શકો છો। અગાઉના ભાગ 1માં આપણે યામ ભૂમિતિના જે કંઈ મુદ્દાઓ છે એ મુદ્દાઓને આપણે સંક્ષિપ્તમાં ચર્ચા કરી છે અને સાથે સાથે તેના ઉપયોગની પણ આપણે ચર્ચા કરી છે। તો આ ભાગમાં આપણે જે કંઈ મુદ્દાઓ છે એ મુદ્દાઓની આપણે વિગતવાર ચર્ચા કરીશું। પ્રકરણ 7 યામ ભૂમિતિ। યામ ભૂમિતિની ચર્ચા કરતા પહેલા સૌપ્રથમ બોર્ડની પરીક્ષામાં તેના જે કંઈ ગુણભાર છે એ ગુણભારની આપણે ચર્ચા કરીશું। તો આ પ્રકરણના કુલ ગુણભાર છે 4, જે આ મુજબ છે। વિભાગ એમાં એક પ્રશ્ન પૂછાય છે કે જેનો ગુણભાર 1 છે। ત્યારબાદ વિભાગ સીમાં પણ એક પ્રશ્ન પૂછાય છે કે જેનો ગુણભાર 3 છે। આમ વિદ્યાર્થી મિત્રો 1 + 3 મળીને કુલ 4 ગુણનું આપણું આ પ્રકરણ છે। હવે વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની શરૂઆત આપણે એક આલેખથી કરીશું। તો અહીં આપણી સમક્ષ એક આલેખ છે। આલેખ વિશે તમે પરિચિત છો વિદ્યાર્થી મિત્રો? બરાબર છે કે આલેખ હોય છે એને 2 અક્ષો હોય છે, એક x અક્ષ હોય છે અને બીજી y અક્ષ હોય છે। એટલે કે આપણી આડી જે રેખા હોય છે એને આપણે x અક્ષ કહીએ છીએ અથવા સમક્ષિતિજ રેખા કહીએ છીએ, એટલે કે x અને x'। ત્યારબાદ ઊભી જે રેખા હોય છે એને આપણે શિરોલંબ રેખા કહીએ છીએ, જેને આપણે y અક્ષ કહેવામાં આવે છે। અહીં વિદ્યાર્થી મિત્રો, જે બંને રેખાઓ જ્યાં મળે છે, છેદે છે, તે બિંદુને આપણે ઉગમ બિંદુ કહીએ છીએ। અને ઉગમ બિંદુના જે યામ હોય છે એ શું હોય છે? 0, 0 યામ હોય છે। એટલે આપણે આલેખની અંદર કોઈ પણ બિંદુ દર્શાવીએ મિત્રો તો તેને 2 યામ હોય છે, એક તો x યામ હોય છે અને બીજો y યામ હોય છે। તો આપણું જે ઉગમ બિંદુ હોય છે એના બંને યામ 0, 0 હોય છે। તો હવે આપણે જોઈએ તો આપણો આલેખ છે અહીં 4 ભાગમાં આપણો વિભાજિત થયેલો જોવા મળે છે। પ્રથમ ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ। અહીં જે પ્રથમ ભાગ છે એને વિદ્યાર્થી મિત્રો આપણે પ્રથમ ચરણ કહીશું। બીજો ભાગ છે એને આપણે દ્વિતીય ચરણ કહીએ, તેવી રીતે તૃતીય ચરણ અને ચતુર્થ ચરણ। આમ આપણે આલેખ હોય છે એને આપણે 4 ચરણો હોય છે। હવે જે 4 ચરણો હોય છે એ ચારે ચરણની અંદર x અને y ની અલગ અલગ ચિહ્નો હોય છે। બરાબર છે? તો આપણે પ્રથમ ચરણની અંદર જોઈએ તો પ્રથમ જે હોય છે એ x યામ હોય છે અને બીજું શું હોય છે? y યામ હોય છે। તો પ્રથમ ચરણની અંદર જે x યામ હોય છે એની નિશાની શું જોવા મળે છે? આપણને પ્લસ જોવા મળે છે। અને y યામની નિશાની શું જોવા મળે છે? પ્લસ જોવા મળે છે। એટલે પ્રથમ ચરણની અંદર x પણ પ્લસ જોવા મળે છે અને y પણ પ્લસ જોવા મળે છે। તેવી રીતે દ્વિતીય ચરણની અંદર વાત કરીએ તો દ્વિતીય ચરણની અંદર x યામ શું હોય છે? માઇનસ હોય છે, y યામ શું હોય છે? પ્લસ હોય છે। તૃતીય ચરણની અંદર જોઈએ તો તૃતીય ચરણની અંદર x યામ શું હોય છે? માઇનસ હોય છે અને y યામ પણ શું હોય છે? માઇનસ હોય છે। આમ બંને યામ માઇનસ હોય છે। ચતુર્થ ચરણની અંદર વાત કરીએ તો ચતુર્થ ચરણની અંદર x ની કિંમત પ્લસ હોય છે અને y ની કિંમત શું હોય છે? માઇનસ હોય છે। તો આમ દરેક ચરણની અંદર આપણે જે કંઈ બિંદુના યામ હોય છે એની નિશાનીઓ આપણને ખ્યાલ હોવો જોઈએ। આની મદદથી આપણે કોઈ પણ બિંદુ છે, P બિંદુ હોય જેના યામ x અને y હોય તો એ બિંદુ કયા ચરણની અંદર છે એ આપણને એની નિશાની જોઈને ખ્યાલ આવે છે। જો બિંદુ ત્રીજા ચરણમાં હોય તો બંને યામની નિશાનીઓ શું હોય? માઇનસ હોય છે। તેવી રીતે પ્રથમ ચરણની અંદર હોય તો બંને યામની નિશાનીઓ શું જોવા મળે છે? પ્લસ જોવા મળે છે। તો વિદ્યાર્થી મિત્રો, આમ દરેક ચરણ અને દરેક ચરણમાં x અને y ની જે કિંમતો છે એ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે। હવે આપણે શું કરીએ છીએ તો આ જે શું છે? x અક્ષ છે। હવે x અક્ષ છે તો x અક્ષ પર આપણે કોઈ બિંદુ લઈએ છીએ। બરાબર છે? તો x અક્ષ પર આપણે કોઈ પણ બિંદુ લઈએ ત્યારે જે y યામ છે એ y યામ શું બને? તો y યામ 0 બને। કેમ કે આપણે ફક્ત ને ફક્ત બિંદુ ક્યાં લઈએ છીએ? x યામ પર જ લઈએ છીએ અને x યામ પર જ્યારે બિંદુ લઈએ ત્યારે y યામ છે એ શું બને? 0 બને। એટલે કે x અક્ષ પરના કોઈ પણ બિંદુના યામ કેવો હોય તો x 0 સ્વરૂપમાં આપણને જોવા મળે છે। x અક્ષ પરના કોઈ પણ બિંદુના યામ x 0 સ્વરૂપમાં હોય છે। કેમ કે x
અક્ષ પર y હંમેશા 0 હોય છે। તેવી રીતે વિદ્યાર્થી મિત્રો y આમ હોય અને y આમ પર આપણે કોઈ બિંદુ લઈએ તો y આમ છે ત્યારે x આમ શું થાય 0 થાય। તો y અક્ષ પરના કોઈ પણ બિંદુના યામ 0 y સ્વરૂપમાં હોય છે। એટલે આપણે ખાસ યાદ રાખવાનું છે આપણું બિંદુ x અક્ષ પર હોય ત્યારે y આમ 0 અને બિંદુ y આમ પર હોય એટલે y અક્ષ પર હોય તો x આમ શું થાય 0 થાય છે। તો આપણે ખાસ યાદ રાખવાનું છે। તો x અક્ષ પરના બિંદુનું યામ 0 x0 અને y અક્ષ પરના બિંદુનું યામ શું મળે છે 0 y સ્વરૂપમાં આપણને મળે છે। હવે ઉગમ બિંદુ બરાબર છે તો અહીં શું આવે ઉગમ બિંદુ તો ઉગમ બિંદુનું યામ શું હોય ઉગમ બિંદુનું યામ 0 0 સ્વરૂપમાં આપણને જોવા મળે છે। હવે વિદ્યાર્થી મિત્રો આપણે જે આલેખ છે એ આલેખ પત્ર પર કોઈ પણ બે બિંદુ આપણને આપેલા હોય બરાબર છે તો અહીં આપણે બે બિંદુ લઈએ છીએ A અને B બરાબર છે। બંને બિંદુઓ ક્યાં લીધા છે આપણે x અક્ષ પર લીધા છે। તો બિંદુ A અને B આ બંને વચ્ચેનું આપણે અંતર જોઈએ છે। તો બિંદુ A અને B વચ્ચેના જે અંતર છે એ અંતરને આપણે AB વડે દર્શાવીએ છીએ। તો AB શું સૂચવે છે તો બિંદુ A થી B સુધીનું અંતર અથવા A થી B વચ્ચેનું જે અંતર છે એને આપણે AB વડે દર્શાવીએ છીએ। તો અહીં જોઈએ તો A થી B સુધીનું અંતર અથવા B થી A સુધીનું અંતર બરાબર છે અંતર કેવું મળે સરખું મળે। આપણે અંતર A થી માપવાનું શરૂઆત કરીએ અથવા અંતર B થી માપવાનું શરૂઆત કરીએ તો બંને અંતર આપણને કેવા મળે સરખા મળે છે। એટલે આપણે કહી શકીએ કે A થી B સુધીનું અંતર અને B થી A સુધીનું અંતર સરખું મળે છે। એટલે કે AB બરાબર B કેવું થાય સરખું થાય। હવે આપણે બે બિંદુ લેવા છે બંને બિંદુ આપણે x અક્ષ પર લઈએ છીએ। પ્રથમ બિંદુ છે A અને બીજું બિંદુ B છે। આપણે અગાઉ જોયું કે બિંદુ A છે x અક્ષ પર છે તો એના y આમ શું થાય 0 થાય। તેવી રીતે બિંદુ B પણ x અક્ષ પર છે તો એને શું થશે y આમ 0 થાય છે। બંને બિંદુ આપણે x અક્ષ પર છે। હવે A બિંદુ છે તો એના આમ શું થશે તો x1 0 અને B બિંદુ છે એના આમ આવવું છે તો x2 0 થાય છે। હવે આ બંને વચ્ચેનું આપણે અંતર જોઈએ છે એટલે કે A થી B સુધીનું આપણે અંતર જોઈએ છે। તો આ બંને વચ્ચેનું અંતર આપણને કેવી રીતે મળે તો શું કરવું પડે x1 - x2 કરવું પડે। એટલે કે AB તો A થી B સુધીનું અંતર બરાબર શું મળે x1 - x2 એટલે કે A થી B વચ્ચેનું અંતર બરાબર શું મળે છે તો માનાંકની અંદર x1 - x2 આ સૂત્રની મદદથી આપણે x અક્ષ પર આવેલા કોઈ પણ બે બિંદુ વચ્ચેનું અંતર છે એ આપણે શોધી શકીએ છીએ। તેવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે કોઈ બે બિંદુ લઈએ છીએ y અક્ષ પર બે બિંદુ લઈએ છીએ તો y અક્ષ હોય પર જ્યારે બિંદુ હોય ત્યારે x અક્ષના યામ શું થાય 0 થાય। તો x યામ શું થાય 0 થાય। તો પ્રથમ બિંદુ લઈએ છીએ P એ y અક્ષ પર છે તો x યામ શું થશે 0 થશે। Q બિંદુ પણ શું છે y અક્ષ પર છે માટે એનો x યામ પણ શું થશે 0 થશે। તો P બિંદુનું યામ શું થશે 0 y1 અને Q બિંદુનું યામ 0 y2 આપણે લઈએ છીએ। હવે આ બંને વચ્ચેનું આપણે અંતર જોઈએ છે તો P થી Q સુધીનું અંતર આપણે જોઈએ છે તો જેને આપણે શું વડે PQ વડે દર્શાવીશું। તો P અને Q વચ્ચેનું અંતર બરાબર શું થશે માનાંકની અંદર y1 - y2 એટલે કે y1 - y2 તો આ આપણી પાસે સૂત્ર બન્યું PQ એટલે P અને Q વચ્ચેનું અંતર બરાબર શું થશે માનાંકમાં y1 - y2 મળે છે। તો આપણે જોયું કે x અક્ષ પર આવેલા બે બિંદુ વચ્ચેનું અંતર એ આપણે જોયું અને y અક્ષ પર આવેલા બે બિંદુ વચ્ચેનું અંતર અને તે માટેના આપણે સૂત્રો છે એ સૂત્રોની હવે ચર્ચા કરી છે। હવે શું કરીશું મિત્રો તો હવે આપણે બે બિંદુઓ લઈએ છીએ એ બે બિંદુઓ હવે ચરણની અંદર લઈએ છીએ। અગાઉ આપણે x અક્ષ પર બિંદુ લીધું y અક્ષ પર લીધું હવે આપણે શું લઈએ છીએ ચરણની અંદર આપણે બે બિંદુઓ લઈએ છીએ। એટલે પ્રથમ બિંદુ લઈએ છીએ P બરાબર છે કયા ચરણમાં છે બોલો જો બીજા ચરણમાં છે બહુ સરસ। તો P ના યામ શું થશે x1 y1 બીજું બિંદુ લઈએ છીએ Q એ પ્રથમ ચરણમાં છે એને એમ શું લઈએ આપણે x2 y2 લઈએ છીએ। P
પી બિંદુના નામ આપણે x1 y1 લઈએ છીએ અને ક્યુ બિંદુના નામ x2 y2 આપણે લઈએ છીએ. હવે આપણે શું કરવું છે? તો હવે આપણે આ બંને વચ્ચેનું આપણે અંતર છે એ અંતર આપણે જોઈએ છે, એટલે કે આ અંતર આપણે મેળવવું છે. તો અગાઉ જોયું એમ આપણે એક સૂત્ર મેળવવું પડે, પી ક્યુ, બરાબર છે. તો બિંદુ પી અને ક્યુ વચ્ચેનું અંતર અને પી ક્યુ વડે દર્શાવીએ છીએ. તો પી ક્યુ બરાબર શું થશે કે વર્ગમૂળમાં x2 માઇનસ x1 નો વર્ગ પ્લસ y2 માઇનસ y1 નો વર્ગ. ફરીથી જોઈએ તો પી ક્યુ બરાબર વર્ગમૂળમાં x2 માઇનસ x1 નો વર્ગ પ્લસ y2 માઇનસ y1 નો વર્ગ. આ સૂત્રની મદદથી આપણે બિંદુ પી અને ક્યુ વચ્ચેનું અંતર શોધી શકીએ છીએ. આ સૂત્રને મિત્રો આ મુજબ પણ આપણે લખી શકીએ છીએ. તો શું કરીએ? બંને બાજુ વર્ગ કરીએ. તો પી ક્યુ નો વર્ગ બરાબર શું થશે? x2 માઇનસ x1 વર્ગ પ્લસ y2 માઇનસ y1 સ્ક્વેર મળે છે. તો શું થયું? પી ક્યુ સ્ક્વેર બરાબર x2 માઇનસ x1 નો વર્ગ પ્લસ y2 માઇનસ y1 નો વર્ગ. તો આ આપણને મળે હશે. તો શું છે? આ જે કે આપણે સૂત્ર મેળવ્યું છે એ સૂત્રને આપણે અંતર સૂત્ર કહીએ છીએ, બરાબર છે. તો અંતર સૂત્ર તમારે ખાસ તૈયાર કરવાનું છે મિત્રો. જો અંતર સૂત્ર તમને નહીં આવડે તો આ પ્રકરણો છે એ પ્રકરણનો કોઈ પણ દાખલો તમને આવડશે. એટલે અંતર સૂત્ર છે એ ખાસ તમારે તૈયાર કરવાનું છે. અંતર સૂત્ર બરાબર શું થશે? તો પી ક્યુ બરાબર વર્ગમૂળમાં x2 માઇનસ x1 નો વર્ગ પ્લસ y2 માઇનસ y1 સ્ક્વેર. તો આ શું છે? અંતર સૂત્ર છે. હવે આપણે જોઈએ તો અંતર છે એ હંમેશા કેવું હોય? ધન સંખ્યા જ હોય છે. આપણે જાણીએ છીએ કે કોઈ પણ બે સ્થળ વચ્ચેનું અંતર છે 5 કિલોમીટર હોય, 10 કિલોમીટર હોય. કોઈ પણ બે સ્થળો વચ્ચેનું અંતર છે એ -5 કિલોમીટર હોતું નથી. તો અંતર હંમેશા કેવું હોય છે? તો અંતર હંમેશા આપણને ધન સંખ્યા જ મળે છે. હવે જોઈએ તો બિંદુ પી એક્સ વાયનું ઉગમ બિંદુથી અંતર. હવે આપણી પાસે કોઈ બિંદુ લઈએ છીએ, બરાબર છે. તો આ બિંદુ છે આપણી પાસે અને આ ઉગમ બિંદુ છે. તો બિંદુ પી નું ઉગમ બિંદુથી અંતર, બરાબર છે. ઉગમ બિંદુ એટલે શું? ઓ એને આપણે કહીશું. એ બંને વચ્ચેનું અંતર એને શું થશે? પીઓ. પી થી ઓ સુધીનું અંતર. તો કેવી રીતે દર્શાવાય? તો વર્ગમૂળમાં x² પ્લસ y². આપણને શું મળે છે? તો બિંદુ પી નું ઉગમ બિંદુથી અંતર આપણને મળે છે, જેને પીઓ વડે આપણે દર્શાવીશું. તો પીઓ બરાબર શું થશે? વર્ગમૂળમાં x² પ્લસ y² થાય છે. અને આ તમારે ખાસ યાદ રાખવાનું છે. 1 માર્ક્સના પ્રશ્નની અંદર આપણે પ્રશ્ન પૂછાઈ શકે છે કે બિંદુ pxy નું ઉગમ બિંદુથી અંતર. તો શું થશે? વર્ગમૂળમાં x² પ્લસ y² મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અંતર સૂત્ર વિશે માહિતી મેળવી. અંતર સૂત્ર દરેક જણે ખાસ તૈયાર કરી લેવાનું છે. હવે આપણે જોઈએ તો સમરેખ બિંદુની વાત કરીએ. તો આપણે કોઈ પણ બિંદુ સમરેખ બતાવવો હોય તો સૌપ્રથમ સમરેખ બિંદુઓ કોને કહેવામાં આવે છે? તો સમરેખ બિંદુઓ એટલે કે એવા બિંદુઓ જે એક જ રેખા પર આવેલા હોય એવા બિંદુઓ આપણે સમરેખ બિંદુ કહીએ છીએ. અથવા 3 બિંદુઓમાંથી આપણે એક રેખા દોરી શકીએ તો તેવા બિંદુને આપણે સમરેખ બિંદુઓ કહીએ છીએ. તો અહીં આપણે બિંદુ લઈએ એ, બી અને સી. સમરેખ બિંદુઓ હોય અને બિંદુ બી એ અને સી ની વચ્ચે હોય તો એ સમરેખ બિંદુ ક્યારે બને? તો ભાઈ આ શરતનું જ્યારે પાલન થાય ત્યારે એ સમરેખ બિંદુઓ બને છે. કઈ શરત છે? તો AB વત્તા BC બરાબર AC. AB શું છે? તો A થી B સુધીનું અંતર. BC શું છે? તો B થી C સુધીનું અંતર. અને A શું છે? તો A થી C સુધીનું અંતર. એટલે શું કહે છે? A થી B સુધીનું અંતર આપણી પાસે હોય, એટલે કે આ અંતર આપણી પાસે હોય. A થી B સુધીનું અંતર અને B થી C સુધીનું અંતર. આ બંને અંતરનો આપણે સરવાળો કરીએ તો ટોટલ A થી C સુધીના અંતર જેટલો થવો જોઈએ. એટલે કે આ શરતનું જ્યારે આપણે પાલન થાય ત્યારે કહી શકાય કે આપેલ બિંદુઓ છે એ સમરેખ બિંદુઓ છે. તો તે માટેની શરત છે એ તમારે ખાસ યાદ રાખવાની છે. દાખલો અગાઉ આવશે કે આપેલ બિંદુ સમરેખ છે કે નહીં એ આપણે ચેક કરવાનું છે. તો શું છે? A થી B
બી વચ્ચેનું અંતર પ્લસ બી થી સી વચ્ચેનું અંતર, આ બંનેનો સરવાળો કરીએ અને એ સરવાળો આપણને એ થી સી સુધીના અંતર સુધી આપણને મળે, બરાબર છે. એના જેટલો મળે તો આપણે કહી શકીએ કે આપેલ બિંદુઓ છે એ સમરેખ બિંદુઓ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપેલ બિંદુ સમરેખ બિંદુઓ ના હોય તો શું થાય? અસમરેખ બિંદુઓ થાય, બરાબર છે. અને અસમરેખ બિંદુઓ માટે શું થાય? તો અસમરેખ બિંદુ માટે આ શરત આ મુજબ મળે, એટલે કે એ બી પ્લસ બીસી ગ્રેટર ધેન એસી, તો એ બી સી એ અસમરેખ બિંદુઓ છે, બરાબર છે. તો એ થી બી સુધીનું અંતર પ્લસ બી થી સી સુધીનું અંતર, આ બંનેનો આપણે સરવાળો કરીએ અને એ સરવાળો એ સી થી વધારે આવે તો આપણે કહી શકીએ કે આપેલ બિંદુ અસમરેખ બિંદુઓ છે. તો આ સમરેખ બિંદુની આપણે વાત કરી, અસમરેખ બિંદુઓ. સમરેખ બિંદુ માટે આ શરતનું જ્યારે પાલન થાય તો આપણે કહી શકીએ કે આપેલ બિંદુઓ છે એ સમરેખ બિંદુઓ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રિકોણ વિશે પણ થોડીક માહિતી મેળવી લઈએ. આમ તો ત્રિકોણ વિશે બધા જાણો છો, બરાબર છે. તો ત્રિકોણને કેટલા બિંદુઓ હોય? 3 શિરોબિંદુઓ હોય, 3 રેખાખંડો હોય, બરાબર, અને 3 ખૂણાઓ હોય. તો આપણે ત્રિકોણના પ્રકાર પણ જાણીએ કે સમબાજુ ત્રિકોણ, સમદ્વિબાજુ ત્રિકોણ, દ્વિસમબાજુ ત્રિકોણ, કાટકોણ ત્રિકોણ. ફરીથી થોડુંક પુનરાવર્તન કરી લઈએ. તો સમબાજુ ત્રિકોણ કોને કહેવામાં આવે છે? તો જેની દરેક બાજુના માપ સરખા હોય, એટલે કે એ બી બરાબર બીસી બરાબર એસી, તો તેવા ત્રિકોણને આપણે સમબાજુ ત્રિકોણ કહીએ છીએ. અહીં વિદ્યાર્થી મિત્રો, એ બી શું સૂચવે છે? તો એ અને બી વચ્ચેનું અંતર. બીસી શું સૂચવે છે? બી અને સી વચ્ચેનું અંતર. એસી શું છે? તો એ અને સી વચ્ચેનું અંતર, એટલે કે એ અને બી વચ્ચેનું અંતર બરાબર બી અને સી વચ્ચેનું અંતર અને બરાબર એ અને સી વચ્ચેનું અંતર. આ ત્રણે અંતર સરખા થાય તો આપણે કહી શકીએ કે ત્રિકોણ એબીસી એ સમબાજુ ત્રિકોણ છે. ત્યારબાદ આપણે જોઈએ સમદ્વિબાજુ ત્રિકોણ. સમદ્વિબાજુ ત્રિકોણની અંદર શું થાય છે? તો આપેલ ત્રિકોણમાં કોઈ પણ બે બાજુના અંતર સમાન હોય તો તેવા ત્રિકોણને આપણે સમદ્વિબાજુ ત્રિકોણ કહીએ છીએ. એટલે જોઈએ એ બી બરાબર બીસી, એટલે કે એ બી અને બીસી બરાબર છે, બંને વચ્ચેનું અંતર કેવું થાય છે? સરખું થાય છે. એટલે કે એ થી બી વચ્ચેનું અંતર અને બી થી સી વચ્ચેનું અંતર કેવું થાય? સરખું થાય. એટલે કે એ બી બરાબર બીસી હોય તો તેને આપણે સમદ્વિબાજુ ત્રિકોણ કહીએ છીએ. ત્યાર પછી આપણે જોઈએ વિષમબાજુ ત્રિકોણ. તો વિષમબાજુ ત્રિકોણ એટલે કે એ થી બી સુધીનું અંતર, બી થી સી સુધીનું અંતર અને એ થી સી સુધીનું અંતર. આ ત્રણે અંતર સરખા ન હોય, એટલે કે એ બી નોટ ઇક્વલ ટુ બીસી, બીસી નોટ ઇક્વલ ટુ એસી, તો ત્રિકોણ એબીસી છે એ શું છે? વિષમબાજુ ત્રિકોણ બને છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે કાટકોણ ત્રિકોણની વાત કરીએ. તો કાટકોણ ત્રિકોણ વિશે તમે જાણો હશો કે કોઈ કાટકોણ ત્રિકોણની અંદર એક ખૂણો કેટલા અંશનો હોય છે? 90 અંશનો હોય છે. તેને આપણે કાટકોણ ત્રિકોણ કહીએ છીએ. અને કાટકોણ ત્રિકોણ હોય, બરાબર છે, તેને કર્ણો હોય. તો કાટકોણ ત્રિકોણની અંદર કર્ણ હોય તો આપણે પાયથાગોરસનો પ્રમેય જાણીએ છીએ કે કર્ણનો વર્ગ બરાબર બાકીની બે બાજુનો વર્ગનો સરવાળો. તો એટલે એસીનો વર્ગ, એસી શું છે? કર્ણ છે, બરાબર શું થશે? એબીનો વર્ગ પ્લસ બીસીનો વર્ગ. અહીં એબી શું છે? એ થી બી વચ્ચેનું અંતર, બીસી બી થી સી વચ્ચેનું અંતર સૂચવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ ત્રિકોણ વિશે માહિતી મળી. હવે થોડીક આપણે ચતુષ્કોણ વિશે પણ થોડી માહિતી મેળવી લઈએ, બરાબર છે, જેનો આપણે ઉપયોગ આગળ જતા દાખલાઓમાં કરવાનો હશે. ચતુષ્કોણ વિશે તો તમે બધા જાણો હશો, બરાબર છે. તો એ પૈકી આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ લઈએ છીએ. સમાંતર બાજુ ચતુષ્કોણ એટલે કે જેની સામેની બાજુઓ કેવી હોય? સમાંતર હોય. ચતુષ્કોણ હોય એટલે મિત્રો શું હોય? તેના વિકર્ણો હોય છે. તો સમાંતર બાજુ ચતુષ્કોણના આપણે ગુણધર્મો જાણીએ છીએ, બરાબર છે. તો શું છે? તેના વિકર્ણો હોય છે એ વિકર્ણોના મધ્ય બિંદુ કેવા હોય છે? સરખા હોય છે સમાંતર બાજુ ચતુષ્કોણમાં. એટલે કે એસી નું મધ્ય બિંદુ, બરાબર છે, અને બીડી નું મધ્ય બિંદુ કેવું થાય? સરખું થાય છે. તો શું છે? આ આપણી પાસે સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં વિકર્ણોના મધ્ય બિંદુ કેવા હોય છે? સરખા થાય છે. આપણી પાસે આ બી છે, એસી નું મધ્ય બિંદુ બરાબર બીડી નું મધ્ય બિંદુ થાય છે. ત્યાર પછી જોઈએ તો સમાંતર બાજુ ચતુષ્કોણની અંદર સામેની જે બાજુઓ હોય છે એ કેવી હોય છે? સરખી હોય છે.
એટલે કે એ બી ની સામેની બાજુ કઈ છે સીડી, તો સામસાની બાજુ કેવી હોય છે સરખી હોય છે, તો એ બી બરાબર સીડી. તેવી રીતે એડી બરાબર બીસી જોવા મળે છે. તો મિત્રો શું થઈ સમાંતર બાજુ ચતુષ્કોણની આપણે વાત કરીએ છીએ. ત્યારબાદ આપણે સમબાજુ ચતુષ્કોણની વાત કરીએ. સમબાજુ ચતુષ્કોણ એટલે શું થાય છે મિત્રો કે જેની ચારે ચાર બાજુના માપ કેવા હોય સરખા હોય. તો ચતુષ્કોણ એબીસીડીમાં એ બી બરાબર બીસી બરાબર સીડી બરાબર ડીએ ચારે ચાર બાજુના માપ કેવા હોય સરખા હોય છે. અહીં આપણે યામભૂમિની વાત કરીએ છીએ એટલે કે ચારે ચાર અંતર આપણે સરખા લઈશું. એટલે કે એ થી બી વચ્ચેનું અંતર બરાબર છે, બી થી સી સુધીનું અંતર, સી થી ડી સુધીનું અંતર અને ડી થી એ સુધીનું અંતર કેવું થાય સરખું થાય છે. ત્યારે સમબાજુ ચતુષ્કોણમાં એટલે સમબાજુ ચતુષ્કોણના જે વિકર્ણો હોય છે એ વિકર્ણો આપણે કાટખૂણે દુભાગે છે. એટલે જ્યારે વિકર્ણો છેદે છે ત્યારે જે ખૂણો બનાવે છે એ 90 અંશનો ખૂણો બનાવે છે અને કાટખૂણે દુભાગે છે. એટલે કે એઓ એ થી ઓ સુધીનું અંતર બરાબર ઓ થી સી સુધીનું અંતર થાય છે. તેવી રીતે જોઈએ તો બી થી ઓ સુધીનું અંતર બરાબર ઓ થી ડી સુધીનું અંતર આપણે સમબાજુ ચતુષ્કોણમાં જોવા મળે છે. હવે તેવી રીતે ચોરસની વાત કરીએ. ચોરસમાં પણ શું હોય છે ચારે ચાર બાજુનો માપ સમાન હોય છે. તો એ બી બરાબર બીસી બરાબર સીડી બરાબર ડીએ. ચોરસના વિકર્ણોની વાત કરીએ તો ચોરસના વિકર્ણો કેવા હોય છે સરખા હોય છે બરાબર છે. તો એસી બરાબર બીડી એટલે કે એ થી સી સુધીનું અંતર બરાબર બી થી ડી સુધીનું અંતર કેવું જોવા મળે છે આપણને સરખું જોવા મળે છે. તો આપણે ચોરસની વાત થઈ. ત્યારબાદ આપણે લંબચોરસ વિશે પણ માહિતી મેળવવાની છે. લંબચોરસની વાત કરીએ તો લંબચોરસમાં તમે બધા જાણો છો કે સામસામેની બાજુનો માપ કેવો હોય છે સરખા હોય છે. એટલે કે એ બી બરાબર શું થશે સીડી, તેવી રીતે એડી બરાબર શું થાય છે બીસી થાય છે. કે લંબચોરસમાં જે કંઈ વિકર્ણો જે કંઈ બાજુઓ હોય છે એટલે કે સામસામેની બાજુનો માપ કેવો હોય સરખા હોય છે. લંબચોરસના વિકર્ણો કેવા હોય છે સરખા હોય છે. લંબચોરસના વિકર્ણો જોઈએ તો એ સી બરાબર બી ડી. તો લંબચોરસના વિકર્ણોનો માપ કેવો હોય છે સરખા હોય છે. આ દરેક મુદ્દાઓ છે તમારે યાદ રાખવાના હશે. લંબચોરસનો દરેક ખૂણો હોય છે કેવો હોય છે એ કાટખૂણો હોય છે. ત્યાર પછી વાત કરીએ સમલંબ ચતુષ્કોણની આપણે વાત કરીએ. સમલંબ ચતુષ્કોણ કોને કહેવાય બરાબર છે. તો જે ચતુષ્કોણની સામસામેની કોઈ એક બાજુની જોડ હોય સમાંતર હોય તેને આપણે સમલંબ ચતુષ્કોણ કહીએ છીએ. તો અહીં એડી બરાબર સમાંતર બીસી છે. તો આ બંને કેવી છે સમાંતર બાજુ. હવે સમલંબ ચતુષ્કોણ છે એ સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળની વાત કરવાની છે બરાબર છે. તો સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપણને કેવી રીતે મળે એ આપણે જોવાનું છે. તેના માટે સૂત્ર છે 1/2 કૌંસમાં સમાંતર બાજુઓનો સરવાળો. જે કઈ સમાંતર બાજુઓ છે એડી અને બીસી તો તેમનો સરવાળો અને તેમની વચ્ચેનું અંતર અને આપણે તેની વચ્ચેનું અંતર આ બંનેનો આપણે ગુણાકાર કરવાનો છે. અને આ બંને ગુણાકાર કરીએ તો આપણને શું મળે છે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મળે છે. એટલે કે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 સમાંતર બાજુઓનો સરવાળો ગુણ્યા તેમની વચ્ચેનું અંતર મળે છે. ત્યાર પછી આપણે છેલ્લો ચતુષ્કોણનો પ્રકાર જોઈએ પતંગ આકાર ચતુષ્કોણ બરાબર છે કે જેનો આકાર પતંગ જેવો હોય છે. પતંગ આકાર ચતુષ્કોણની અંદર જે પાસની જે બાજુ હોય છે એ બી અને એડી કેવી હોય છે સરખી હોય છે. તેવી રીતે બીસી અને સીડી છે એ કેવી હોય છે સરખી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો આ પતંગ આકાર ચતુષ્કોણની આપણે વાત કરી. તો આપણે જોઈએ કે ભાઈ ચતુષ્કોણ વિશે માહિતી મળી, ચતુષ્કોણના પ્રકાર વિશે પણ માહિતી મળી. તેવી રીતે આપણે ત્રિકોણ છે એ ત્રિકોણ વિશે પણ માહિતી મેળવી છે. આ ત્રિકોણ અને ચતુષ્કોણ વિશે જે કંઈ ગુણધર્મો છે તમારે યાદ રાખવાના હશે અને તેની મદદથી આપણે કેટલાક દાખલાઓ છે એ પણ આપણે ગણવાના છે. તો વિદ્યાર્થી મિત્રો આ પ્રકારના જે કંઈ મુદ્દાઓ છે એ મુદ્દાઓની આપણે ફક્ત આજે ચર્ચા કરી છે. આગળના વિડીયોમાં આપણે આ મુદ્દાઓને આપણે સ્વાધ્યાય છે સ્વાધ્યાય 7.1 એની આપણે ચર્ચા કરવાની છે. તો મિત્રો આ જે મુદ્દાઓ છે એ મુદ્દાઓ તમે નોટબુકમાં વ્યવસ્થિતપણે લખવાના છે અને તૈયાર કરવાના છે. આગળના વિડીયોમાં આપણે સ્વાધ્યાય 7.1ની ચર્ચા કરીશું. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.